સ્વામી રામતીર્થ પોતાની જાપાન યાત્રાના સંસ્મરણોમાં એક વાત લખે છે કે મેં ત્યાં જોયું અમુક વૃક્ષો 6 થી 8 ઇંચના મોટા, અર્થાત અત્યંત નાના. અને એ વૃક્ષો વિશે એમને કહેવામાં આવ્યું કે આ 100-150 વર્ષ જૂના છે. એટલે એમને આશ્ચર્ય થયું કે આટલા નાના છતાં આટલા જૂના, એનું રહસ્ય શું? એમને કહેવામાં આવ્યું કે તળિયા વિનાના કુંડામાં એમને ઉગાવવામાં આવે. તળિયું નથી, બેઝ નથી. એટલે મૂળિયા જેમ જેમ નીચે જાય તેમ તેમ એને કટ કરવામાં આવે. મૂળિયા કટ કરવામાં આવે તેથી પેલા વૃક્ષો વિકાસ સાધી ન શકે. આવી સ્થિતિ છે આજના મનુષ્યની. જીવે છે લાંબુ પણ વિકાસ સાધી શકતો નથી. વાય? Because the connection is uprooted. કહેવામાં આવે છે કે તું બ્રહ્મ સ્વરૂપ છે, તું શુદ્ધાત્મા છે, તું પરમાત્મા સ્વરૂપી છે, આ તારો સ્વભાવ છે. અને છતાં એની વર્તમાન સ્થિતિ દુઃખ, શાંતિ, ક્લેશ, અહંકાર વાળી જોઈને પ્રશ્ન થાય કે તે આ પરમાત્મા સ્વભાવ ગુમાવ્યો કઈ રીતે? જે સ્વભાવ છે તેની શોધ કેમ? તે માટે પ્રયત્ન કેમ? વાય ધ ડિઝાયર એન્ડ વાય ધ એફર્ટ્સ? અર્થાત મનુષ્યનો વિકાસ કેમ રૂંધાઈ ગયો છે? હું વિકાસ બોલું છું એટલે પેલો ખાલીપો કેમ છે? ભક્તિના પાઠ તમે દરરોજ કરો છો, પણ if I ask you when were you last connected to the divine, તો તમે કહેશો એક આજે, હમણાં અડધો કલાકમાં, એની પહેલાં YPMમાં, એની પહેલાં પાઠ દરરોજ અને કનેક્શન. You don't need to ask anyone for that. મારો પ્રશ્ન છે કે આ વિકાસ કેમ રૂંધાયો? જોકે દ્રષ્ટાંતમાં તો ઉત્તર આવી ગયો. અહંકાર વધે છે અને પ્રેમની સંવેદનશીલતા ઘટે છે. પરમાત્માથી છૂટો થતો જાય છે અને પદાર્થ તરફ વહેવા લાગે છે. ચેતન એ ચેતન બંને, વસ્તુ કે વ્યક્તિ. અને પછી તેના મોહમાં, તેના રાગમાં, તેના માલિકી ભાવમાં, તેના પોઝેસિવનેસમાં, અને પછી મૂર્ખની જેમ દુઃખી થયા કરે. આઈ કાન્ટ લેટ ગો ઓફ ધીસ, ઇટ વોઝ નેવર યોર્સ. સીડી જેવું છે. એ સીડી પર તમે ઉપર બી જઈ શકો, એ સીડી પરથી તમે નીચે બી ઉતરી શકો. એક જ સીડી છે, એક જ ઉપયોગ છે. એ જ ઉપયોગ જો ચડ્યો તો પ્રેમની વૃદ્ધિ થાય, પ્રેમની શુદ્ધિ થાય અને પરમાત્મા સ્વભાવમાં લીન થાય. એ જ સીડી પરથી નીચે ઉતરો એટલે અહંકારની વૃદ્ધિ થાય, અને અહંકારની વૃદ્ધિ પાછું લવ રૂપે નીકળે. લવ વિચ ઇઝ નોટ લવ, ઇટ્સ લસ્ટ. મારો પ્રશ્ન છે પ્રેમ કઈ રીતે ખોયો? તો એક તો સત્યનું અજ્ઞાન છે. કોઈ પણ સ્વરૂપે સત્યનું જ્ઞાન હોય. પહેલા સગુણ પછી નિર્ગુણ. શરૂ તો સગુણથી જ થશે. થોડા થોડા આપણા જેવા હોવા જોઈએ, પછી આપણાથી ઘણા જુદા છે એવું લાગવું જોઈએ, પછી ઘણા મોટા છે એવું લાગવું જોઈએ, પણ આપણા જેવા બિલકુલ નથી એમ ભાસવું જોઈએ, પછી એવો જ હું છું એમ ભાસવું જોઈએ.
સગુણથી નિર્ગુણ, ભેદથી અભેદ, સાકારથી નિરાકારની આ ઉપાસના આમ જ રહેશે. સત્યનું અજ્ઞાન છે, સત્યનું અનુસંધાન નથી. આટલી જ તકલીફો તો ઠીક. અસત્સંગનો યોગ છે અને કુસંસ્કારો જાગૃત રહે છે. અસત્સંગના નિમિત્તો વચ્ચે કુસંસ્કાર એ વિકલ્પો રૂપે તો રહે જ છે, વૃત્તિ રૂપે તો રહે જ છે, અને પ્રવૃત્તિ રૂપે તમારા જેટલા ગટ્સ, બસ એટલો જ ફરક છે. વૃત્તિ રૂપે રહ્યા એટલે તમે ચૂક્યા. એટલે સત્યનું અજ્ઞાન, સત્યનું અનુસંધાન ના હોવું, બે મોટી તકલીફ તો છે. એ દૂર થઈ શકતે જો તું સત્સંગમાં રહેતે તો. એને બદલે અસત્સંગ અને અસત્સંગમાં પણ નિરંતર સંસ્કારોની જાગૃતિ. બાળક કેટલું નિર્દોષ હોય છે, કારણ કે બાળક અહંકાર રહિત છે. હજી એ સીડી પરથી નીચે ઉતરવાનું શરૂ કર્યું નથી. એ સીડી પરથી ઉપર જ ચડે છે, કારણ કે કેટલો પ્રેમપૂર્ણ છે, અને તેથી કેટલો સુંદર છે, અને તેથી કેટલો પ્રિય છે. એ તો ઠીક છે, આપણે કોઈ નાના બાળક હતા નહીં ક્યારે, એ વાત અલગ છે. હતા એ તમે સુંદર બી હતા અને તમને સૌને પ્રિય પણ હતા. પછી શું થયું એ બાળકનું, એટલે કે તમારું શું થયું? પછી મા બાપે શિક્ષણ આપ્યું, કુટુંબીજનોએ શિક્ષણ આપ્યું, પછી સમાજે શિક્ષણ આપ્યું, પછી સ્કૂલ્સ, યુનિવર્સિટીઝ, કોલેજીસે શિક્ષણ આપ્યું, અને એ શિક્ષણમાં ક્યાંક ભૂલ થઈ કે જેથી તમે બુદ્ધિશાળી બન્યા. મને બુદ્ધિશાળી બનવામાં કોઈ પ્રોબ્લેમ નથી. હું ઈચ્છું તમે બુદ્ધિશાળી બનો, પરંતુ બુદ્ધિશાળી બનવામાં તમે માત્ર બુદ્ધિનો વિકાસ કર્યો અને હૃદયના દ્વાર એક પછી એક બંધ થવા લાગ્યા. મને એની સાથે વાંધો છે, બુદ્ધિશાળી સાથે નથી. ઇફ યુ આર અ મેન ઓફ ઓર અ વુમન, ઓફકોર્સ મેન ઓફ હેડ એન્ડ હાર્ટ, you are going to do extraordinary, fantastic job. હાર્ટ છે તો હેડ નહીં, હેડ છે તો હાર્ટ નહીં. દુનિયામાં રહેવાનું છે, હેડ વિના તો ચાલે નહીં. એટલે બુદ્ધિશાળી બનાવવા માટે ધીમે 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 હૃદયના દ્વાર બંધ થઈ ગયા. પ્રેમ રિટાર્ડેડ અને અહંકારની વૃદ્ધિ થઈ. તમે જો તમારો છોકરો થોડો મોટો થાય એટલે કે જો આમ બહુ ભોલા નહીં રહેવાનું, સ્માર્ટ બનવાનું. આ તમારા જ શબ્દો બોલું છું. આ દુનિયાને તો લૂંટી કાઢશે, તને તારો લાભ લેશે. અહીંયા બધા ઉપર પહેલાં સંદેહ કરો. કોઈ પ્રશંસા કરે તો બી એનો હેતુ શું હશે? એમ સંદેહ કરો, એમ સંદેહ કરો. સંદેહ, અને ખાસ બિઝનેસમાં ઉતરે એટલે તો પહેલું જ બધા ઉપર વિશ્વાસ કરી દે છે. એમ કરતાં કરતાં તમે એને સ્વાર્થી બનાવતા જાઓ છો કે પેલાનું ભલે ગમે તે થાય, તારું હિત શેમાં છે? અહીંયા આર્થિક દ્રષ્ટિએ તો આર્થિક જે પણ હોય, તો તમે એ સંદેહ કરાવીને એને સ્વાર્થી બનાવો છો, આક્રમક બનાવો છો. કીધું જ છે ને, ધ બેસ્ટ ફોર્મ ઓફ ડિફેન્સ ઇઝ અટેક. ટુ ડિફેન્ડ યોર સેલ્ફ, your motives, your desires, you need to આક્રમક બનતા જાઓ. અને જે આવું કરી શકે તેને તમે મેચ્યોર્ડ કહો છો. જે બીજાને ઠગી શકે, જે બીજા ઉપર સંદેહ કરી શકે, એને તમે મેચ્યોર કહો છો, પ્રૌઢ કહો છો, અને પછી કહો છો આ બહુ હોશિયાર છે, હવે એને સેટલ કરીએ, એટલે લગ્ન કરાવીએ એને. તમે સમજા? તમારા શિક્ષણની આ પહેલી ભૂલ. બુદ્ધિનો વિકાસ કરો, પણ પ્રેમ, મૈત્રી, કરુણા, વાત્સલ્યતા, બીજા માટે કાંઈ કરી છૂટું. જો આપનું જીવન કેવું વિચિત્ર છે. વન લેડી ગોઝ ટુ બાય એગ્સ, અને કીધું એ કેટલાનું? તો કે 6 રૂપિયાનું. એટલે પેલી કીધું કે 25 રૂપિયામાં 5 આપવા હોય. કેટલા થાય? 6 રૂપિયાનું એક એગ હોય.
30 રૂપિયા. તો કે 25 રૂપિયામાં આપવા હોય તો બોલ, નહીં તો હું નીકળું છું. થોડી આનાકાની કરી. બહેનો, તમને યાદ આવે છે કે નહીં? હા, એક લીંબુમાં 1 રૂપિયો ઓછો કરો તો તમે જાણે નેપોલિયન બોનાપાર્ટ હો, એ અદાથી પાછા ઘરે આવો. અને બાર્ગેન તો શું હવે એનો ધમકી જ બોલો ને, કે નહીં તો હું જાઉં છું. હવે પહેલાંને પણ વેચવા હતા, એને કીધું ઓકે. કેટલા બચાવ્યા? 5 રૂપિયા. પછી તરત એનો ફ્રેન્ડનો ફોન આવ્યો કે ચાલ આજે લંચ પર જઈએ. સારી રેસ્ટોરન્ટમાં લંચ પર ગયા, ખાધું. 1400 રૂપિયાનું બિલ થયું. એને ડિશમાં 1500 મૂક્યા. એને કીધું કીપ ધ ચેન્જ. અહીં તું 100 રૂપિયા આપી શકે છે, અને ત્યાં સમજીને એક ચેરિટીનું પણ બજેટ રાખી દો, જેમાં તમે ઠગાયા નથી. તમે ચેરિટી જ કરવી છે. આ જે અહંકાર છે ને, હું સસ્તું કરી શકું, હું તમે એ બિચારાને 4-5 રૂપિયા બચાવ, એને નુકસાન પહોંચાડ્યું, અને ત્યાં તમારો વટ પડે એના માટે તમે 100 રૂપિયા ટીપ આપી દીધી. સો યુ ડિડન્ટ હેવ દેટ પ્રોબ્લેમ. Money problem you didn't have. It was more of an ego problem. આ વાત થાય છે કે નહીં? તમે વિચારો કે થોડું ચેરિટીનું બજેટ તમે રાખી દો, તમે છૂટથી એને 31 રૂપિયા આપી શકો. અને એ બી દુઃખી થયા વિના કે હું ઠગાયો, મોંઘું લીધું. ના, મેં 25 રૂપિયાનું લીધું, મેં 6 રૂપિયા ટીપ આપી, એમ સમજો ચાલે. પણ ત્યાં પહેલાં આગળ વટ પાડવાનો શું મતલબ છે? ત્યાં હોશિયારી મારવી છે. અને અહીંયા તમે 100 રૂપિયા આપી દેશો. તો તમે એક તો પેલા નિર્દોષ અહંકાર રહિત બાળકને શિક્ષણ આપ્યું, બધા ઉપર સંદેહ કરવો, આપણો સ્વાર્થ સધાય છે કે નહીં જોવો. જો તમે એ ડિસ્કસ કર્યું તો તમે પ્રેમને રૂંધી નાખ્યો છે. પ્રેમને નહીં, તમે વિકાસને રૂંધી નાખ્યો છે. તમે શું આપીને આવ્યા, તમે શું દઈને આવ્યા, તમે શું ધરીને આવ્યા, તમે એ વિચારશો તો તમારો પ્રેમનો ગ્રોથ થયો છે. તમારો અહંકારને હાનિ પહોંચશે. પ્રેમનો ગ્રોથ થયો, તમારો વિકાસ સધાશે. કારણ કે તમારા રૂટ્સ ડીપ થતા જાય, એટલે તમે ઘણા ઊંચા થશો. કોઈ પણ ઘટના લઈ લો. હવે હું ધર્મ બોલતો જ નથી, શુભ કે અશુભ પ્રવૃત્તિ. તમારે જીવવાનું આમ હતું, તમે આમ જીવ્યા નહીં. બીજું, મધર્સ, ગ્રેટ મધર્સ, ભણવાનું હોય, સ્પોર્ટ્સમાં હોય. હમણાં મને દુબઈમાં એક જણે કીધું કે મેં તો મારા છોકરાને કહી દીધું, જો સ્પોર્ટ્સમાં તું 1st, 2nd, 3rdમાં આવવાનો હોય તો હું આવું જોવા માટે, ને તો આઈ ડોન્ટ વોન્ટ ટુ વેસ્ટ ટાઈમ. ત્યારથી એ બાળક બદલાઈ ગયો છે. અમે એને ઘણા વર્ષોથી જોઈએ છે. કેવો નિર્દોષ, કેવો ખુશ રહેતો હતો એ બાળક. એની માં જ એની સર્વસ્વ, એને કોઈને ઇમ્પ્રેસ કરવું નહોતું, કશું નહોતું, અને ઈ વોઝ વેરી વેરી હેપી. અને વેરી વેરી હેપી. સો એની ટેલેન્ટ્સ પણ ખીલતી હતી. હવે તમે સ્પર્ધા ઊભી કરી, પ્રતિસ્પર્ધા ઊભી કરી, પ્રતિયોગિતા ઊભી કરી દીધી. તમે એને એમ્બિશિયસ બનાવી દીધો, અને એમાં એક જ નુકસાન કર્યું. ઓલ હિઝ ફ્રેન્ડ્સ ટર્ન ટુ બી હિઝ એનિમીઝ. 98% ને 100% આટલો જ ફેર હોય, પણ તારે એનાથી આગળ થવાનું છે. એમાં એનું ખરાબ કઈ રીતે થાય ત્યાં સુધી તમારી વૃત્તિઓ ચાલી. અને હું ચીટ કરીને બી કઈ રીતે એનાથી આગળ વધું, એ દિશામાં તમારા વિચાર ગયા. મહેનત કરી શક્યા એટલું તો કર્યું, પણ હવે તો રિઝલ્ટ ઓરિએન્ટેડ બનવાનું છે. એટલે કઈ રીતે એનાથી આગળ, એમાં તમે મૈત્રી એની તોડી નાખી. હવે એને સ્કૂલે જવાનું ગમતું નથી, કારણ કે બધે ચારે બાજુ દુશ્મન જ દેખાય છે. સરહદ પર જતો હોય એવું લાગે છે. એનું મોઢું હાર્ડલી કોઈ ખુશ છે. મેં એને જોરથી હગ આપ્યો. એનું બર્થડે હતું, અને એને જોરથી આબુધાબીમાં હતો, અને મેં એને હગ આપ્યું તો એ ફોટા મને મોકલાવ્યા કરે છે. ગઈકાલે મોકલ્યો, બાપા દેટ વોઝ ધ બેસ્ટ મોમેન્ટ ઓફ સમબડી લવ્ડ મી ફોર નથિંગ, એક્સપેક્ટિંગ નથિંગ ફ્રોમ મી, જસ્ટ લવિંગ મી એઝ આઈ એમ. એને એ જોઈતું હતું, એની માએ જ એને ના આપ્યું. અને મા પાસે તો જે શિક્ષણ હોય તે રાઈટ જ હોય. એમ્બિશિયસ બનતો ગયો. હવે માત્ર પોતાનો સ્વાર્થ જોવે છે. હવે એનો વિકાસ થઈ ગયો, એને લક્ષ્મીની પ્રાપ્તિ થશે.
શિક્ષણની પ્રાપ્તિ થશે, ડિગ્રીઝ ને એ બધું મળશે, અધિકાર, આગળ જઈને પરિવાર, પણ સમવેર ભીતર ખાલીપો ને ખાલીપો રહેશે. અહંકારની માંગ છે. અહંકાર અને પ્રેમ એટલે કે એક જ ચીજ, કેન્દ્રનું રૂપાંતરણ. અહંકાર એટલે હું ઇઝ ધ કેન્દ્ર, પ્રેમ એટલે તું ઇઝ ધ કેન્દ્ર. આટલો જ ફરક છે. કેન્દ્ર કોણ? સેન્ટરમાં કોણ? હું બને તો એને અહંકાર કહેવાય, ને તું બને એને પ્રેમ કહેવાય. જે બહુ અહંકારી હોય ને એ તો ઝટ બહુ પ્રેમી બની શકે, કારણ કે એને ખાલી હું ને તું માં ફેરફાર કરવાનો છે. શક્તિ તો કેટલી બધી પ્રગટી છે, ખાલી હું ને તું શિફ્ટ કરવાનું છે. પણ આ સાલું હું ઇમ્પોર્ટન્ટ બની જાય પછી માલિકી ભાવ, પોઝેસિવનેસ, ઈગો, એક્સપેક્ટેશન્સ, ડિઝાયર્સ, લસ્ટ. કિડ્સ આર નોટ રેડી. જે મેરેજની એજ આમ સામાન્યપણે ગણાય, કિડ્સ આર નોટ રેડી. વાય? તમે કીધું એમાં વાંક છોકરાઓ નથી, મા બાપનું છે. કારણ કે એવું આદર્શ દાંપત્ય જીવન એ લોકોએ એને બતાવ્યું જ નથી ઘરમાં. એ લોકો ક્લેશ જ બતાવ્યું છે. તો કે હવે ક્લેશ કરશું, પહેલાં હું કંઈ બની જાઉં પછી ક્લેશ કરીશ. આટલું જલ્દી ક્લેશિત જીવનમાં પ્રવેશ કરવું નથી. એ લોકોએ પ્રેમ, પ્રેમથી શાંતિ, શાંતિથી વિકાસ, આ બધું જોયું જ નથી. તો શું કામ એમાં ઘૂસે? એટલે એ લોકો લક્ષ્મી અધિકાર, જેને એ લોકો કરિયર કહે, એમાં કંઈ વિકાસ કરવાની માથાકૂટ કરે છે. કારણ કે જાણે છે કે આ સંબંધમાં પ્રેમ જેવું કાંઈ છે જ નહીં, હું જેવું કાંઈ છે જ નહીં, સિક્યોરિટી જેવું કાંઈ છે જ નહીં, સ્ટેબિલિટી જેવું કાંઈ જ નથી. તો વાય આર કિડ્સ નોટ રેડી ફોર મેરેજ એટ ધ રાઇટ એજ? બિકોઝ મા બાપે એવો આદર્શ, આઈડિયલ દાંપત્ય જીવન એ લોકોની આગળ ખડું જ કર્યું નથી. એ લોકોને એવું બતાવ્યું જ નથી. ચલો હું એટલું પૂછું, અહીંયા કેટલાક કોઈકે બી મેરેજ કર્યા છે બે? હા, ઊંચા કરજો ને ઊંચા જ રાખજો, જ્યાં સુધી આખું પૂરું ના થાય. મહેશભાઈ ઊભા થશે. તો તમારા કોર્ટ મેરેજ હતા કે વિધિ સહિત મેરેજ? એકદમ વિદેશ છે. એકદમ વિધિ સહિત. તો એમાં તમે સપ્તપદીની પ્રતિજ્ઞા આમ પહેર્યા પછી આપી હોય તો વિધિમાં જ છે, એટલે તમે એ સાથે સાથ પ્રતિજ્ઞા બોલો. તમે સાત મોઢે ન હોય તો જીવન કેવી રીતે જીવી શકો? સુખમાં ને દુઃખમાં હું સાથે રહીશ. તમે એમ નહોતો બોલ્યા કે વાસના વખતે હું તને સાથે રાખીશ. તમે એમ બોલ્યા હતા કે સુખમાં ને દુઃખમાં હું સાથે રાખીશ તારા પરિવાર ને આ પરિવાર, પછી ધર્મ, અર્થ, કામની પુરુષાર્થ કરતા મોક્ષને સાધ્યમાં રાખ. આ બધું તમે બોલ્યા હતા. સી, સો યુ ઓનલી ફેલ્ટ કે યુ હેવ ટુ લીવ ટુગેધર, બસ, નથિંગ એલ્સ. The most important thing is not all that પેલું આમ નાક ખેંચે અને પેલું જૂતા છુપાવે, that is not important. And your હાથ to હાથ કરીને એના ઉપર કલર્સ રેડે, that is also not important. આ સપ્તપદી એ જ તમને ખબર નથી તમારું જીવન કઈ રીતે સુંદર બનવાનું, તમારો પ્રેમ કઈ રીતે વિકાસ પામવાનો, તમારા આત્માનો વિકાસ કઈ રીતે થવાનો. તમે ચોક્કસ સીડી પરથી નીચે ઉતરતા જશો, કારણ કે તમે પ્રેમ, આ પ્રેમ સંબંધનું સપ્તપદી જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે એ જ ખબર નથી. હું ને તું કોણ કેન્દ્રમાં? જો હું હોય, બહુ શાંત હોય, બહુ બધા સાથે પ્રિય રીતે સૌમ્ય ફેસ હોય, પ્રિય મધુર વાતો કરતો હોય, પણ એના વિચારોમાં જો હું વધારે, મને વધારે હોય, તો એ અહંકારી વ્યક્તિ છે. મને આને દુઃખ પહોંચાડ્યું, મને આને માન ના આપ્યું, મને આ ખોટો જ માને છે, મને જ આ કરે છે, મને આવ્યું, હું આવ્યું, એટલે એ અહંકારી વ્યક્તિ છે. ભલે ઓછું બોલતો હોય, ભલે બધા સાથે હસી મજાક કરતો હોય, કેન્દ્રમાં હું છે કે તું. એક અમેરિકન સ્ત્રી હતી, રસ્તા પર જતી હતી અને કોઈ ગાડી ચલાવવા વાળો આવતો હતો અને એનાથી એ ગાડી ટકરાય અને પેલીને થોડી ઈજા થઈ, એની એક આંગળી કપાઈ ગઈ. કોર્ટે ચડી અને એને $10 લાખ ક્લેમ કર્યો. મિલિયન્સમાં હોય તો કેટલું કહેવાય? 1 મિલિયન. $1 મિલિયન ક્લેમ. વાંક પહેલાં ગાડીવાળાનો જ હતો, એટલે જજે કીધું કે ને વાંક તો એનો જ છે,
પણ મેડમ, તમને લાગતું નથી કે $1 million ઇઝ લિટલ ટુ મચ? આંગળી બી કપાઈ હશે કે કોઈ વાર થોડી ઈજા થઈ હશે, તમે ઈજા જ રાખો, થોડું ઘણું ઘેસાયું હશે કે કાંઈ બી એવું થયું તો કે યુ આર રાઇટ, હી ઇઝ 100% રોંગ, ઇટ્સ પ્રૂવડ, ફોટોગ્રાફ સાથે બધું હતું. પણ ડોન્ટ યુ થિંક દેટ $1 million ઇઝ લિટલ ટુ મચ ફોર ધીસ? તો કે આ જેવી તેવી આંગળી નથી, આ આંગળી પર હું મારા પતિને નચાવું છું, જે પાછું મિલિયન્સ ઓફ ડોલરનો માલિક છે, એને નચાવું છું. જો આવો તો તમારો પ્રેમ, જેમાં કેટલો બધો માલિકી ભાવ છે. ડિઝાયર્સ છે, ડિઝાયર્સ મારી સાચી જ છે, વ્યાજબી જ છે, એટલે એ પૂરી ન થાય તો ઈગો નડે છે. ચલો ડિઝાયર્સ જાગે, પણ એને કેટલું ડિમાન્ડિંગ બનવું એ તો તમારા ઉપર હતું ને. ડિઝાયર્સ ભલે તમને સંસ્કારના કારણે જાગ્યું, પણ કેટલું ડિમાન્ડિંગ રહેવું એ તો તમારા ઉપર છે ને. તમે કાંઈ આપવા ધરવા જતા હો તો કાંઈ બને કે ના બને, અત્યારથી કહું છું સક્સેસફુલ. અહંકારની આ માંગ છે, અહંકારની આ રસમ છે, વ્યક્તિ પ્રત્યે, વસ્તુ પ્રત્યે, ચેતન તત્વ પદાર્થો પ્રત્યે, અચેતન પદાર્થો પ્રત્યે મોહ જાગે, રાગ જાગે, માલિકી ભાવ જાગે, અને પોતાનું ધાર્યું ન થાય તો દુઃખ અથવા દ્વેષ જાગે. નબળો હોય તો રડ કરે, અને જરા એ હોય તો ઠુસુમ કરે. બસ ભાઈ, બંનેમાં કાયરતા સિવાય કાંઈ નથી. આ થયા પછી પણ હું અત્યારે લખી આપું છું. સાયન્સ સાથે લખ્યું, યુ વિલ નોટ બી હેપી. જેને જોઈતો અહીંયાથી લઈ જજો. મહાભારતના યુદ્ધ પછી પણ જે અહંકારના કારણે લડ્યા હતા એ સુખી નથી થયા. પરમાત્મા તત્વ સાથે એક થવા માટે આ પ્રેમની શક્તિને તારે વાપરવાની હતી. આ પ્રેમમાં લસ ને ડિઝાયર્સ ને ઈગો ને એક્સપેક્ટેશન ને પોઝેસિવનેસ નાખી અને તું સીડી પરથી નીચે ઉતર્યા કરે છે. તું કદી સુખી નહીં થાય તારા પ્રેમની શુદ્ધિ કર્યા આવે. હું એટલું જ કહું કે બે ચેર બાજુમાં હોય, જેમ આ લોકોની બધા બાજુમાં ચેર છે, બે ચેર વચ્ચે બિલકુલ સ્પેસ ના હોય તો ત્રીજી ચેર કેવી રીતે મુકાય? ત્યાં થોડી સ્પેસ હોય તો સ્લાઇટ આને ખસાડે, ત્રીજી અંદર ઘુસાડી દે. રાઈટ ઓર રોંગ? પણ બે એકદમ અડીને હોય, ઇફ દેર ઇઝ નો સ્પેસ બિટવીન ધીઝ ટુ ચેર્સ, હાઉ વિલ યુ પુટ ધ થર્ડ ચેર? મેં કીધું આ હસબન્ડ વાઈફ વચ્ચે ડિસ્ટન્સ એટલો બધો વધી ગયો, અને બહેનોને તો ખબર બી નથી પડતી કે ના, હું પૈસા માગું તો પૈસા આપે છે, હું જે ખાવાનું આપું છું તે હોંશે ખાય છે અને મને અપ્રિશિએટ. પણ એક ડિસ્ટન્સ થવા લાગ્યું છે દેટ દે ડોન્ટ રિયલાઇઝ, અને એ સ્પેસની અંદર પછી ત્રીજો ઘૂસી જાય. નથિંગ ગ્રેટ આઈ હેવ સેડ ટુડે, બટ યુ હેવ ટુ રિયલાઇઝ. હું તો કહું આત્મા પરમાત્માના સંદર્ભમાં લઈ લો કે ક્યાંક સ્પેસ વધી તો હવે કંઈ ને કંઈ ઘૂસવાનું. એ કંઈ ને કંઈને કહેવાય વિકાર, એને કહેવાય ડિપ્રેશન, એને કહેવાય સ્ટ્રેસ, એને કહેવાય એન્ઝાયટી. બસ સ્પેસ થયા વિના, બે વચ્ચે સ્પેસ ન હોય તો ત્રીજો ઘૂસી કેવી રીતે શકે? ગેટિંગ ઇટ? તો તમારા વ્યવહારિક જીવનમાં બી યુ હેવ ટુ બી સ્માર્ટ ઇનફ કે મોઢેથી બોલે છે બહુ સરસ, પણ એની આંખમાં સ્પાર્કલ નથી, તો ધ ડિસ્ટન્સ હેઝ સ્ટાર્ટેડ. હવે આ ડિસ્ટન્સ સંજોગોના કારણ છે, મારા કારણે છે, વોટ એવર ધ રીઝન ઇઝ, જો એ ના થયું તો કોઈક વસ્તુ કે વ્યક્તિ એ સ્પેસમાં આવશે જ. કોઈ વ્યક્તિ ન હોય, કોઈ વસ્તુ આવે. આખો દિવસ વિડીયો ગેમ રમ્યા કરે છે મારો વર, પણ મારી વાત સાંભળતો નથી, તો આ વિડીયો ગેમ ઘૂસ્યું અંદર. એને દુનિયા એક્સ્ટ્રા મેરિટલ અફેર નથી કહેતું. એવી રીતે કોઈ વ્યક્તિ ઘૂસી જાય. સી, સો સઈદ જાફરી ઇઝ રાઇટિંગ ઇન હિઝ ડાયરી, અને કેટલો સુંદર બોધ આપી જાય છે આખો, કે વેન હી ગોટ મેરીડ હી વોઝ 19, હી વોઝ મેરીડ ટુ મેરુનિમા હુ વોઝ 17, and that time
India was under the British colonial rule, and he was very fascinated by it, by the language, English fluency, by the dress, etiquette, mannerisms, food, everything. She was not fascinated by it. She had her own personality traits. So she wanted to be an obedient wife, a doting mother, homemaker, housewife. અને એને આવું બધું ગમતું નહોતું. 10 વર્ષ તો ધીમે ધીમે તમારા શબ્દોમાં બોલું ડ્રેગ. તો એવી રીતે 10 વર્ષ ચાલ્યું એન્ડ ફાઇનલી હી વોઝ ઇન લવ વિથ સમ કોસ્ટાર અને હી ડિવોર્સ્ડ. છોકરાઓ બી હતા, એ છોકરાઓ માટે આ બધું પૈસાની બધી વ્યવસ્થા કરી, બિકોઝ દ્વેષ ભાવ નહોતો. પણ હી નેવર લુક બેક. 6-7 months he realized she is not that affectionate, that loving. She is only interested in her looks, desires, ambitions. એ આના દ્વારા ફૂલફિલ થવાનું હતું, એ જ એનું કારણ હતું સાથે આવે. સો નાઉ હી વોઝ મિસિંગ મેરુનિમા, બટ નાઉ એવરીથિંગ વોઝ ઓવર. એ ક્યાં છે, શું કરે છે, કશું જ એને ખબર નહોતું. વન્સ હી વોઝ ઇન USA અને એક મેગેઝિન ખોલે છે, there was an article on some Madhur Jaffrey, because she was an upcoming chef and she had launched her own book of recipes and she was highly praised. ત્યાં સુધી તો ઠીક છે, આખો આર્ટિકલ વાંચો, બાજુમાં એનો ફોટો હતો અને એ જોઈને was stunned. It was his wife, મેરુનિમા. પણ નીચે લખ્યું હતું મધુર જાફરે. તમે જઈ આવો ગૂગલ પર, તમને મળશે. She had changed her maiden name, she had remarried. ગમે ત્યાંથી ફોન નંબર લીધો અને કર્યો, but she refused to meet. એના છોકરાઓ હતા તે મળે છે. And saying he loves our mother very much, means he loves your ex-wife very much. So what do you mean? Even I loved her in 10 years. Okay, no, he loves her more than himself. Okay, how do you say that? Okay, he accepted her as she is, never desired, demanded or started making changes. તારો સ્વભાવ બદલ, તારી રીત બદલ, તારી પ્રવૃત્તિ બદલ. ધીસ ઇઝ લવિંગ યોર સેલ્ફ. બિકોઝ વોટ યુ થિંક, તમને તો એમ જ લાગે કે એ એબ્સોલ્યુટ ટ્રુથ જ છે, આમાં હું ખોટું શું કરું છું. પણ તો બી સમજો ધીસ ઇઝ યોર ડિમાન્ડ એન્ડ એવરીવન ઇઝ ડિફરન્ટ. બધાની ફિંગરપ્રિન્ટ્સ અલગ છે. તો દેટ પર્સન ઇઝ ડિફરન્ટ. યુ વોન્ટ ટુ કીપ થિંગ્સ ક્લીન, દેટ પર્સન ડઝન્ટ વોન્ટ ટુ કીપ. તો તમે કે ક્લીન રાખવું એ તો રાઈટ જ છે ને, એ તારા પ્રમાણે. યુ હેવ રિસ્પેક્ટેડ ધ પર્સન ઇફ યુ હેવ એક્સેપ્ટેડ ધ પર્સન. This is the way I want and this is the way I will do. This is the way you like, go ahead. And still we can love each other 100%. તો આ તમારી પ્રેમની શુદ્ધિ જેટલી થઈ ગઈ કે જેવી પરમાત્મામાં લાગશે ને ઠીસુમ, એટલે કે બિંદુ સમુદ્રમાં ચાલ્યું જશે, હો પછી દેખાશે જ નહીં. અરે ગુમાવવાનું જ ગુમાવવાનું છે. શું ખબર છે ગુમાવવાનું? તારી સીમાઓ. પણ શું પ્રાપ્ત થશે? અસીમ. હવે મને કહો, પ્રેમમાં ગુમાવવાનું છે કે પ્રાપ્તિ છે, ઉપલબ્ધિ છે? અસીમ થઈ જશે તું. એટલે નદીની હોંશ તમે જુઓ સમુદ્રને મળે ત્યારે એને ખબર છે કે હું અસીમ તરફ જાઉં છું. અને સ્વચ્છંદ મત આગ્રહ તોડવાનો વારો આવે ત્યારે ભક્તનો પણ આવો ઉત્સાહ હોય. હાઈ ટેન્શન, સ્ટ્રેસ એ ભક્ત નથી, પરમ અભક્ત છે. કારણ કે એને હોશ હોવી જોઈએ, હમણાં મારો અહંકાર તૂટશે, હવે મારો સ્વચ્છંદ તૂટશે, હવે મારો મત જશે, હવે મારો આગ્રહ જશે. જ્યોર્જ બર્નાર્ડ શોની પણ વાત કરી હતી. ગ્રે હેર મળે છે તો એ પૂછે છે, ગો શો આપેલો ડાઈઝ બધી મળતી હોય તો કે ડુ હેવ એનીથિંગ ફોર ગ્રે હેર? તો પેલો કે લોટ ઓફ રિસ્પેક્ટ. રિસ્પેક્ટ, એની સ્વતંત્રતાનો સ્વીકાર, એને મતનો આદર. હું એમ નથી કહું તમે સંમત થાવ, એના મતનો આદર. સંમત માટે તો હું એક સદગુરુ જ મૂકું છું કે એના મતનો આદર નહીં, એ તેઓએ સંમત કરેલું સર્વસંમત. તમે મતનો આદર કરો છો, જેમ કહો છો એમ તહત્તી. આમાં કાંઈ નથી, 1% 1 માર્ક નથી મળ્યો તમને. આ તો મેનર્સ છે. તમે જેના ઘરમાં રહેતા હોય તેનું તમારે સ્વીકારવું જોઈએ. આ તો મેનર્સ છે, આમાં ભક્તિ નથી.
એ જ સત્ય માનવામાં અને એ જ પ્રશંસવામાં વગેરે વગેરે, તો તમે સમ્યક દર્શનનો પુરુષાર્થ કરો છો. તમે માનો એમાં નથિંગ ગ્રેટ, એને પાલો તેમાં, પણ તમે એને સ્વીકારો સત્ય રૂપે, એમાં તમારી ભક્તિ. સો પ્રેમની રીત જ એવી છે. એટલે પ્રેમને સ્પિરિચ્યુઅલ સ્યુસાઇડ કહેવાય છે, અથવા તો આપઘાત કહેવાય છે. કોનો આપઘાત? હુંનો આપઘાત. અહમ જેટલા 2 અક્ષર બી બોલવાની જરૂર નથી, હુંથી ચાલે એમ છે. પ્રેમ એટલે મોક્ષની આરાધના કીધી છે. કારણ કે એક મોટો કસાય જેના આધારે 3 કસાય રહ્યા છે, એ મરતો નથી, એને મારવામાં આવે છે. આપઘાત. સમજીને કે આ જ મારા દુઃખનું કારણ છે, આ જ મારા વિભાવોનું કારણ છે. એટલે એને સ્પિરિચ્યુઅલ સુસાઇડ કહે છે લવ. એટલે વેલેન્ટાઇન ડેને આપણે સ્યુસાઇડ ડે બી કહીએ તો એક વાર ચાલે. કારણ કે એમાં અહંકાર, ઈગો, અને ઈગો પછી એક્સપેક્ટેશન ગઈ, અનસ્ટેબિલિટી ગઈ, ઇનસિક્યોરિટી ગઈ, પોઝેસિવનેસ ગઈ, કેટલું બધું જાય. હું જાય તો પ્રેમ એને એટલે જ આપઘાત કીધો છે. અને આ આપઘાત માટે જે તૈયાર તે પ્રેમી. એક બાજુ જ્ઞાનીઓ કહે છે કે વૈરાગ્ય, ડિટેચમેન્ટ, બીજી બાજુ કહે છે મૈત્રી ભાવના, લવ ઓલ. અને હું એક રાકેશભાઈની એક વાત બરાબર પાડું ને મને બહુ લાભ થયો છે. રાકેશભાઈ એકવાર કીધેલું કે યુ શુડ બી ધ ફર્સ્ટ પર્સન ટુ સ્માઇલ એટ અધર્સ. ડોન્ટ વેઇટ કે એ સ્માઇલ કરે એટલે પછી આપણે સ્માઇલ કરો. પ્લેનમાં જાઓ, અહીંયા જાઓ, ત્યાં જાઓ. એક ખાલી એર હોસ્ટેસ ઓલવેઝ જીતી જાય છે મારે, બિકોઝ એ ઈ કરતી આવતી હોય એટલે. એના સિવાય બધે હું ફર્સ્ટ સ્માઇલ કરું. અને આઈ લિટરલી ફીલ ઇટ એઝ એન અચીવમેન્ટ. હું મારી જાતે એક માર્ક આપું આમ કે જો આઈ સ્ટાર્ટેડ ધ સ્માઇલ, અને આઈ કેન રિયલી એક્સપિરિયન્સ અ ચેન્જ ઇન મી. મેં યુ સી, ઇફ બોથ ઇઝ નોટ ધેર, દેન યુ આર નોટ અ પરફેક્ટ સાધક. એક બાજુ કે છે બધા અપૂર્ણ છે, બધા અજ્ઞાની જીવ છે, અપૂર્ણ છે, દોષથી ભરેલા છે. બીજી બાજુ કે છે પ્રમોદ કર. અરે પ્રમોદ તમારો કરો, તમે સર્વગુણ સંપન્ન છો, તમે સર્વજ્ઞ છો, તમે સર્વતા પ્રકારે શુદ્ધ છો, તો તમારું પ્રમોદ કરવું એને ભક્તિ બોલું? તો કે નહીં, મારાથી શરૂ કરવું હોય તો સર્વ અપૂર્ણ જીવ માટે. એક બાજુ વૈરાગ્ય તો બીજી બાજુ મૈત્રી. એક બાજુ કે છે અપૂર્ણતા છે તો બીજી બાજુ કે પ્રમોદ. એક બાજુ કે છે કે બધા સિદ્ધ છે, સિદ્ધ સ્વરૂપી છે, પછી કે કરુણા કર. આ તમે હોમવર્ક તરીકે લેજો કે આ બંને નહીં હોય તો યુ ડોન્ટ હેવ 2 wings. યોર બર્ડ કાન્ટ ફ્લાય. યોર બર્ડ કાન્ટ ફ્લાય વિથ ઓનલી વૈરાગ્ય. એન્ડ યોર બર્ડ કેનોટ ફ્લાય ઓનલી વિથ મૈત્રી ઓલ્સો, બીકોઝ ખાલી મૈત્રી હશે તો એમાંથી મિત્રતા થશે, એમાંથી રાગ થશે, અને એમાંથી તમે ફસાશો પાછું. એટલે વૈરાગ્ય તો જોઈશે જ. The source of happiness is with me, but I want to share it with you. You should not become my source of happiness. Source of happiness is within me, but I want to share it with you. આ રીતે વિકારનો છુંદો વાળવાનો છે. અને એવી રીતે ઉપેક્ષા માટે બી છે. એક બાજુ કે છે કે માર્ગ ભૂલેલાને માર્ગ દેખાડો, અને બીજી બાજુ તો બી એ ન માને, ન સમજે, તો કે મારી સાથે વાત કરવા શું કામ આવે? તમે તો મારું માનવું તો છે નહીં મારું. કેટલાક લોકોનું આર્ગ્યુમેન્ટ નેચર હોય ને, આપણે જરા કંઈક શાંતિથી સલાહ આપીએ પણ 50 સાંભળવું પડે. ઉપેક્ષા રાખજે, મધ્યસ્તરે છે. કેટલું ફેન્ટાસ્ટિક કોમ્બિનેશન છે. વૈરાગ્યની સામે મૈત્રી, અપૂર્ણતા છે છતાં પ્રમોદ, સિદ્ધ સ્વરૂપ છે છતાં કરુણા. મારે એટલું જ કહ્યું, પ્રેમ એ કોઈ લેક્ચરમાં બાંધી શકાય નહીં. ખબર નહીં, તમે મને કીધું કે હજુ કે પ્રેમ ઉપર બોલો, પ્રેમ ઉપર બોલો. સો આઈ ફીલ પ્રેમનું લેક્ચર નહીં અપાય. પ્રેમ એક અનુભૂતિ છે. ઇટ્સ અ ફીલ, ઇટ્સ નોટ અ ડીલ. આ તો બધું આપણે તો બિઝનેસ જ કરીએ. મેં તારા માટે 3 વાર કહ્યું, તને પડી છે મારી? તો તાર બિઝનેસ કર્યો છે તે ભાઈ, તે પ્રેમ નથી કર્યો. પ્રેમ એટલે આપવામાં સુખ, આપવાથી મળશે તેથી સુખી થઈશ, એ ડીલ. અને આપવામાં સુખ, એ ફીલ.
સો જ્યાં પ્રેમ છે ત્યાં તો મેં કીધું પેલું ઘટમાં ભરાય પછી ઉભરાય, નદી ભરાય પછી કાંઠામાં ઉભરાય. જ્યાં પ્રેમ તમારું શુદ્ધ થયો, વૃદ્ધિ થઈ, તો એ ઓવરફ્લો થવાની છે. એટલે પ્રેમ એક એવી ચીજ છે જે બે જણને સુખ આપે. જે કરે છે તેને સુખ અને જેને મળે છે તેને સુખ. જો બેમાંથી એકને પણ ન મળ્યું તો આ તમારો પ્રેમ નથી, આ તમારો અહંકાર છે. તમે એમ સમજ્યા કે મેં આટલી મોટી ગિફ્ટ લીધી, પણ દેટ વોઝ ટુ સેટિસ્ફાય યોર સેલ્ફ, નોટ દેટ. પ્રેમમાં બે વ્યક્તિને સુખની અનુભૂતિ થાય ત્યારે જ તમે એને પ્રેમ કહી શકો. નહીં તો તમારે એને લસ્ટ કહેવું હોય તો લસ્ટ કહો, જે કહેવું હોય તો કહો. આ તો પ્રેમનો દિવસ છે. આમ તો પ્રેમના શેના દિવસ હોય? પ્રેમના દિવસ કયો? તો કે 365, 365. પણ આ બાને આપણે એનું સ્મરણ કરી શકીએ. ગુરુ ભક્તિ 365, પણ ગુરુ પૂર્ણિમાએ જરા આપણે વિશેષ ઇન્સ્પાયર થઈએ. તો આ દિવસે આપણે ઇન્સ્પાયર થઈએ કે આવો શુદ્ધ પ્રેમ, ગિવિંગ, શેરિંગ, ઓફરિંગ કોન્શિયસનેસ વાળો એક ભિખારી છે જે ભિક્ષા પાત્રથી માંગ કરે છે. એવી રીતે તમે પણ માંગ કરો છો. ધીસ પર્સન ડઝ નોટ લવ મી, ધીસ પર્સન. પ્રેમને માંગો છો ત્યાં સુધી ભિખારી. એવી જ સ્થિતિમાં એક ભિક્ષુ છે. પણ એ ભિક્ષા પાત્ર ભલે એ કરે, પણ એનું હૃદય એટલું બધું પ્રેમથી ઉભરાય કે એ કંઈક આપીને જ આવે છે. એ ત્યાંથી જાય પછી તમે કેટલા ખુશ થાઓ કે આજે મને આહારદાનનો લાભ મળ્યો, આજે હું ધન્ય થયો. તમે તો આપ્યું છે. જેને મળ્યું છે એને કહેવું જોઈએ કે આજે હું ધન્ય થયો, મને કેરીનો રસ મળ્યો. એને બદલે કોણ ખુશી વ્યક્ત કરે છે? હું ધન્ય. કારણ કે એ કંઈ ને કંઈક આપીને જાય છે. પ્રેમ. એટલે સંતો પાસેથી આ પ્રેરણા લો. કારણ કે તમે ક્યારે બી કોઈ કે ગળાના દુખાવાના કારણે સાકરનો ટુકડો મોઢામાં રાખ્યો છે, એવું બન્યું છે? હા, તો તમે જોયું છે કે સાકરનો ટુકડો અંદર હોય ને તો દરેક થૂકમાં મીઠાશ હોય. જર્યા જ કરે. તમને આમ ગળવાનું મન થાય થૂકને બી, કારણ કે એમાં બી માધુર્ય, સ્વીટનેસ હોય. એમ સંતો પાસે એવો કોઈક સાકરનો ટુકડો છે, જ્યાં જાય જે કરે જર્યા જ કરે. એટલે આપણે થાય કે બોલે તો જરે, ન બોલે તો બી જરે, આંખથી જરે, આંખ બંધ હોય તો બી જરે, એની ઉપસ્થિતિથી જરે. અને એ નિરંતર પ્રેમ, નિર્મલ પ્રેમ, નિષ્કારણ પ્રેમ. આવા કોઈક સંત દર્શનથી આપણે ઝંખના જાગે કે હું તો કોક વખત પ્રેમ કરું જ ને એમાં બી કૃતકૃત્યતા અનુભવું. અને આ તો નિરંતર નિષ્કામ નિર્મલ પ્રેમ. તમે ઝંખના થાય પછી તમે મથવા લાગો અને પછી તમને મળે. તમારી પણ એવી સ્થિતિ થાય. એટલે સાહસ જોઈએ. બસ સાહસ એકચ્યુઅલી શું કહેવાય? ક્ષણિક આપીને શાશ્વત લેવાનું છે, એને સાહસ કહેવાય કે ઉસ્તાદી કહેવાય? આમાં સાહસ શું કરવાનું? તમે શાશ્વત આપીને ક્ષણિક લેતા હોય તો કે સારી હિંમત જોઈએ. પણ તમે ક્ષણિક મૂકી જાઓ છો, શાશ્વત લઈ જાઓ છો. આમાં શું? બસ આ બુદ્ધિ ને હૃદય. બુદ્ધિશાળી રહેજો, નહીં તો પણ ઠપકો મળશે તમને. માત્ર બુદ્ધિશાળી તમારો વિકાસ રૂંધી નાખશે. તમે એટલા કેલ્ક્યુલેટિવ ને મેન્યુપ્યુલેટિવ બની જશો. At some point people will start hating you. At one point you will start hating yourself. Because કોઈ પણ ચીજમાં ગુરુ સાથે હોય કે બીજે બધે તમારા કેલ્ક્યુલેશન્સ જ ચાલતા હોય, મેન્યુપ્યુલેશન ચાલે. તમારા બોલવામાં ઓલવેઝ ડિપ્લોમસી જોઈ. તમે ડિપ્લોમેટ છે નહીં, તમારો પાસપોર્ટ જોઈ લેજો. ડિપ્લોમેટ પાસપોર્ટ તો છે નહીં. તો તમારે કોઈ કાર્ય માટે ઠીક છે જરૂર હોય, સતત કેમ છે આવું? સતત યુ વિલ સ્ટાર્ટ હેટિંગ યોર સેલ્ફ. નિર્મલ પ્રેમવાળાને તો સેલ્ફ જ ક્યાં છે? વયા જ કરે જ ખોવાઈ જાય છે. તો આવું સાહસ કરીએ અને અહમભાવનું જે મોટામાં મોટી સમસ્યા છે એના વિસર્જનની પ્રક્રિયા, એને જ ધર્મ માનીએ અને આગળ વધીએ એ મંગલ ભાવના સાથે.